જો બરફ પડવાનો ચાલુ થઈ ગયું છે ત્યારે મારો એક્સપિરિયન્સ છે કે એક રાતની અંદર છે ને, પરંતુ શરૂઆત બહુ જોરદાર છે અત્યારે. આજે મોન્ટ્રીયલમાં 10 ઇંચ સ્નો તમને બતાવું. પાછળની સાઈડ તો વાત જ થાય એવી નહીં. એટલે સહેજે 60 થી 70 કિલોમીટર દૂર હશે અહીંયાથી. મોન્ટ્રીયલથી 70 કિલોમીટર દૂર આવી ગયો છું અત્યારે. બહુ ખરાબ ફસાયા છીએ આપણે. જો આ ફ્રેશનો આ ઘર આગળ પડેલો તમને દેખાય છે કેવો પડ્યો છે. જો સ્ટોર્મ તો જો એની ફૂલ સ્પીડમાં છે હજુ બી. તો જો ભાઈ આ આપણી ગાડીની હાલત કેવી થઈ ગઈ છે જો. અને આ બધું છે ને જો આ છે જામી ગયું છે. હજુ મોન્ટ્રીયલ જવાનું છે, કલાક ઉપર થશે મને. જો હાઈવે પર છે ને કશું જ દેખાતું નથી. આ ગાડી જો દેખાય છે સ્ટક થઈ ગઈ છે અહીંયા. 2 દિવસ પહેલાં જે બરફ પડ્યો હતો ને એના ઢગલા રોડની સાઈડમાં થઈ ગયા છે અને રોડ ઓલમોસ્ટ ક્લિયર કરી દીધેલા છે. પરંતુ આજે છે 9 જાન્યુઆરી અને આજે 10 ઇંચ જેટલો બરફ પડવાનો છે એવું પ્રિડિક્શન છે. સાંજે ચાલુ થવાનો છે બરફ પડવાનો અને 10 ઇંચ જેવો બરફ આજે પડવાનો છે. જોઈએ સાંજે શું હાલત થાય છે. અને સ્કૂલો ચાલુ થઈ ગઈ આજથી. તો હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર મારી ચેનલમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો કેનેડા ટોક્સ. આજે થઈ છે 9 જાન્યુઆરી અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. બી હાલ નહીં બહાર નીકળ્યો છું એટલે થોડું ફ્રેશ થઈ જાઉં. પરંતુ આજે બરફ પડવાનો છે 10 ઇંચ જેવો. સાંજે જ્યારે જઈશ ને એ વખતે તમને બતાવીશ કે ભાઈ શું હાલત છે. આજે સાંજે 5 વાગ્યા પછી સ્નો પડવાનો છે. અત્યારે વાતાવરણ વાદળછાયું છે પરંતુ સાંજે 5 વાગ્યાથી આખી રાત બરફ પડવાનો છે. અને જુઓ અત્યારે ઉકળા હોય ને એવી રીતે બરફના ઢગલા થઈ ગયેલા છે. જો બરફ પડવાનું ચાલુ થઈ ગયું છે અને ટેમ્પરેચર જો -5 ડિગ્રી છે અને 6 વાગ્યાથી બરફ પડવાનો સ્ટાર્ટ થવાનું છે. તો જુઓ સવારના 7 વાગ્યા સુધી છે, ના 7 નહીં, સવારના 10 વાગ્યા સુધી પડવાનું છે. સાંજના 5 અને 12 વાગ્યા છે અને હું નીકળી પડ્યો છું ઉબર કરવા માટે. અને બહારનું જોઈ લો તમે વાતાવરણ અત્યારે. હજુ તો શરૂઆત થઈ રહી છે સ્નો પડવાની. અને જોઈ લો આ જે ઢગલા છે ને એ બધા 2 દિવસ પહેલાંના ઢગલા છે. અત્યારે આપણે કોફી લઈ લીધી છે અને ઉબર સ્ટાર્ટ કરી દીધું છે. અને જુઓ સ્નો હજુ પડવાનો એવો ચાલુ નથી થયો. 6 વાગ્યા પછી બતાવે છે પરંતુ તોફાન પહેલાંની શાંતિ જોઈ લો. એકવાર પડવાનો ચાલુ થશે ને પછી તમને બતાવું આજે કેવું છે. કારણ કે આજે સ્ટોર્મની વોર્નિંગ છે. 10 ઇંચ ઉપર બરફ પડવાનો છે. પેલા સામે જે પડ્યા છે ને એ છે વિન્ડશીલ્ડ વોશર. એ 2 મેં અત્યારે લઈ લીધા કારણ કે અત્યારે તો છે એમ તો મારે વિન્ડશીલ્ડ વોશર તો ઓલરેડી છે, ફ્લૂડ છે. પરંતુ આવી સિઝન હોય ને ત્યારે મારો એક્સપિરિયન્સ છે કે એક રાતની અંદર છે ને 1 ડબલું આરામથી ખાલી થઈ જાય છે. જો વધારે સ્નો પડે અને વારે ઘડીએ વાઇપર મારવાની જરૂરિયાત ઊભી થાય ને તો એ તો ખતમ થઈ જતા વાર નહીં લાગતી. એટલે એક્સ્ટ્રા લઈને અત્યારે મેં મૂકી દીધું ટ્રંકમાં પાછળ. ચાલુ થઈ ગયો છે અને બધી બાજુ ટ્રાફિક થઈ ગયો છે. હજુ તો શરૂઆત થઈ છે. હવે આગળ જોઈએ કેવી હાલત થાય છે. પરંતુ શરૂઆત બહુ જોરદાર છે અત્યારે અને હાઈવે તો કમ્પ્લીટલી બ્લોક થઈ ગયેલા છે. આરંભ भी इतना जोरदार है तो अंजाम कैसा होगा. જો 5 વાગ્યા પછી જ સ્નો પડવાનો સ્ટાર્ટ થયો છે. એકચ્યુઅલી 6 વાગ્યા પછી ચાલુ થયો છે અને અત્યારે 7:30 થયા છે અને અત્યાર સુધીમાં 2.5 થી 3 ઇંચ સ્નો ઢીબેડી નાખ્યો છે. હજુ બી સ્નો ચાલુ જ છે. આખી રાત ચાલુ રહેવાનો છે અને 10 ઇંચ પડવાનો છે. 10 ઇંચ વરસાદ તો છે ને આપણે બધાએ જોયેલો છે. અમદાવાદમાં ઘણીવાર 10 ઇંચ વરસાદ પડ્યો છે. આજે મોન્ટ્રીયલમાં 10 ઇંચ સ્નો તમને બતાવું. આના પહેલાં બી ઘણીવાર પડી ચૂક્યો છે. 1.5-2 ફૂટ સ્નો પડેલો છે. અને આજે તમને બતાવું કે ભાઈ 10 ઇંચ સ્નો પડે ને તારે શું હાલત થાય. બરફ પડે એ અલગ વસ્તુ છે અને પાણી 10 ઇંચ પડે ને અલગ વસ્તુ છે. મારી ગાડીની હાલત છે ને ખરાબ થઈ ગઈ છે એટલે મારું ઉપર રહેવું પડ્યું. કારણ કે અહીંયા આજે બધો સ્નો જામી ગયો છે ને એ સેન્સર બ્લોક કરી દે છે. એટલે પછી મારા સ્નો હટાવવો પડશે એટલે સેન્સર પાછા વર્ક કરવાના ચાલુ થાય. એટલે સ્નોમાં કામ કરતા હોય ને એટલે તમારે છે ને વગર કલાકે તો ગાડી તમારે ચેક કરવી જ પડે. એના ઉપર જો પેટર્ન કેવી બની ગઈ છે.
કરી આ ગરમીના કારણે થઈ ગઈ છે અને જો પાછળની સાઈડ તો વાત જ થાય એવી નહીં. પાછળ તો બધું જામ થઈ ગયું છે. જો ઉપર જો આ તો હજુ શરૂઆત છે ને મારી ફરતી ગાડી છે એટલે એટલી બધી ઇફેક્ટ નહીં થતી, પરંતુ તો બી જો ફરતી ગાડીની અંદર આવી હાલત થઈ ગઈ છે. જો સ્નો પ્લોવર રેડી થઈ ગયા છે રોડ સાફ કરવા માટે. અને આપણે અહીંયા ગેસ પુરાવવાનો છે. અહીંયા ટીવી મૂકેલી છે ટાઈમ પાસ કરવા માટે. આપણે ગેસ પુરાવી લઈએ. હવે ગેસ પુરવાનો ચાલુ કરી દીધો અને પાછા ફરી ધંધે લાગી જઈશું. અને આજે ધંધો છે ને જોરદાર છે. આજે મંગળવાર છે એટલે આમ તો સ્લો માર્કેટ હોય, પરંતુ સ્નો પડ્યો છે ને એના કારણે માર્કેટ ભયંકર તેજ છે અત્યારે. હવે અત્યારે છે ને હું જઈ રહ્યો છું એક રાઇડરને પિકઅપ કરવા માટે. અને જે ટ્રીપ છે ને એ 1.5 કલાકની છે, એટલે સહેજે 60 થી 70 કિલોમીટર દૂર હશે અહીંયાથી. એટલે આજે ફરીથી આપણે કોઈ ગામડા બાજુ જઈ રહ્યા છીએ. હવે એ તો એકવાર ચાલુ કરીએ ને ટ્રીપ એટલે ખબર પડશે કે કઈ બાજુ જવાનું છે. પરંતુ અત્યારે હું રાઇડરને પિકઅપ કરવા માટે જઈ રહ્યો છું અને પછી બતાવું કે ભાઈ જો ગામડું હશે તો બતાવું કે ગામડામાં શું હાલત હોય છે. મોન્ટ્રીયલથી 70 કિલોમીટર દૂર આવી ગયો છું અત્યારે એક નાના ગામડામાં સેન્ટ સાવરમાં. અને આ જો અત્યારે સ્નો પડી રહ્યો છે અને આ હિલી એરિયા છે, આપણે માઉન્ટ આબુ છે ને એવી રીતે. અને જો અહીંયા મેપમાં ઘરનું એડ્રેસ નાખ્યું, 67 કિલોમીટર દૂર બતાવે છે અહીંયાથી. બહુ ખરાબ ફસાયા છીએ આપણે. ઉબરની ટ્રીપમાં આવ્યો હતો, ક્લાયન્ટ જોકે સારો હતો પણ રસ્તાની બહુ જ હાલત ખરાબ છે. નો ડાઉટ અહીંયા અત્યારે હાલ એ લોકો રસ્તા સાફ કરી રહ્યા છે. આ રસ્તો સાફ છે, બાકી ગાડી આપણી ચાલે જ નહીં, એટલો બધો સ્નો પડી ગયેલો છે. અને આ બધા હિલી એરિયા ઉપર જે ઘરો બનેલા હોય ને એ બધા ઘરો છે સાઈડમાં. હવે એકવાર હું થોડો લાઇટિંગમાં જાઉં અને પછી તમને બતાવું કે ક્યાં છું હું. આ જોવા જે એરિયામાં હું છું ને ત્યાં આગળ બધા ટેકરા ઉપર બધા ઘરો બનેલા તમને જોવા મળશે. જો ત્યાં આગળ આવા છૂટાછવાયા ઘરો બધા હિલી એરિયામાં છે. આ મોન્ટ્રીયલથી નોર્થનો એરિયા છે, ત્યાં આગળ આવ્યો છું. અને આ જુઓ અત્યારે હાલ દેખાતું જ નથી કશું. જુઓ આ અત્યારે જોઈ લો, પછી હું તમને આગળ કહું કે હું કેમ તમને આ બતાવું છું. પણ અત્યારે જુઓ આ કાચની હાલત જુઓ. આ જુઓ અહીંયા લાઇટિંગ છે એટલે તમને થોડું અંદાજો આવશે, પરંતુ કેવા ઘરો અહીંયા બનેલા છે ને બરફ કેવો પડ્યો છે તમે જુઓ. આ રીતે બધા ટેકરીઓ ઉપર ઘર બનેલા છે આ એરિયામાં. અને આ તો ઠીક છે કે રોડ છે ને સાફ છે એટલે અત્યારે હાલ આપણી ગાડી ચાલી રહી છે. બાકી જો રોડ સાફ ના હોય ને તો વિચારી લો તમે કે શું હાલત થાય. જો આ મોન્ટ્રીયલથી 60-70 કિલોમીટર જેવું દૂર છે. પણ જો ઢગલા થઈ ગયા છે. રોડ તો છે ને સાફ કરેલો છે. આજુબાજુ જુઓ, જો આ ફ્રેશનો આ ઘર આગળ પડેલો તમને દેખાય છે કેવો પડ્યો છે. અને જો સ્ટોર્મ તો જો એની ફૂલ સ્પીડમાં છે હજુ બી. આખી રાત આવું રહેવાનું છે. શાંતિથી આપણે કરી રાખો, બહુ સ્પીડ કરવા જેવી નથી અત્યારે. બહુ જ સ્લોલી કેરફુલી કરવું પડે. આ છે ને સેન્ટ સાવર ટાઉન છે અને હું સેન્ટ સાવરમાં છું અત્યારે. ગૂગલમાં સર્ચ કરશો એટલે ખબર પડી જશે. મોન્ટ્રીયલથી માઉન્ટ ટ્રોમ્બલન્ટ જવાનો જે રૂટ છે ને એ રૂટ ઉપર આવેલું છે. અત્યારે આપણે સેન્ટ સાવરમાં છીએ અને એનું મેઇન માર્કેટ છે. હવે પહેલાં છે ને અહીંયા ગેસ સ્ટેશને ઊભા રહીએ. તો જો ભાઈ આ આપણી ગાડીની હાલત કેવી થઈ ગઈ છે જુઓ. અચ્છા, અને અહીંયા અત્યારે આવી ગયો છું હું સેન્ટ સાવરમાં. આ મોન્ટ્રીયલથી 70 કિલોમીટર દૂર એક નાનું ટાઉન છે, ત્યાં આગળ હું આવી ગયો છું અત્યારે. અને જુઓ સ્નો કેવો પડી રહ્યો છે. અને આજે આપણો ભયંકર દાવ થઈ ગયો છે, કારણ કે આવતા એટલી તકલીફ પડી ને કે વાત ના પૂછો. આવતી વખતે છે ને આજે વિન્ડશીલ્ડ ખરા ને આજે
દેખાય આ જુઓ છે આ બધા જામી ગયા હતા 4 વાર ગાડી ઊભી રાખી અને સાફ કર્યા છે ક્લાયન્ટ સારો હતો કસ્ટમર સારો હતો તે બી બિચારો હેલ્પ કરતો હતો અને હાઈવે ઉપર એવા સ્ટક થઈ ગયેલા 40-50થી વધારની સ્પીડમાં જઈ શકતા જ નહોતા કોઈ વિઝિબિલિટી જ આવતી નહોતી એટલે પછી વારે ઘડીએ છે ને ઉતરી અને આ બધું છે ને જોવા છે જામી ગયું છે આ બધું સાફ કરવું પડે અત્યારે હું એટલે જ ઊભો રહ્યો છું કે આ બધું સાફ કરી દઉં એટલે જ્યાં સુધી ખેંચાય ત્યાં સુધી ખેંચી લઈએ પછી પાછા ઊભા રહેવું પડશે તો જો અત્યારે છે ને મેં ક્લીન કરી દીધું થોડું હવે થોડો ટાઈમ ચાલશે હજુ મોન્ટ્રીયલ જવાનું છે કલાક ઉપર થશે મને અને વચ્ચે કોઈ ટ્રીપ હવે કરવી નથી કારણ કે જે કમાવાનું હતું એ કમાઈ લીધું અત્યારે એટલે હવે આપણે સીધા ઘર બાજુ જ જઈશું પરંતુ આજે બરાબરના ફસાયા છીએ અહીંયા ગામમાં અને સ્ટ્રોમ એટલું વધારે પડતું ખરાબ છે ને એટલે તકલીફ પડે છે અને ગાડી ગમે ત્યારે કંઈ પ્રોબ્લેમમાં આવી જાય કે એવું કંઈ થાય ને તો સ્ટક થઈ જવાના પૂરેપૂરા ચાન્સીસ છે એટલે રિસ્ક નથી લેવું એટલે આપણે છે ને જોઈએ પછી મોન્ટ્રીયલ જઈને વિચાર બદલાઈ જાય તો કંઈ કહેવાય નહીં પરંતુ અત્યારે હાલ તો ઈચ્છા નથી જો ઉબર કરવામાં જો પ્રોબ્લેમ જે છે ને એ પ્રોબ્લેમ આનો છે આ જે ખરું ને આવું થઈ જાય છે એટલે વાઇપરના કારણે છે ને અહીંયા બી બધું ધૂંધળું લાગે છે વાઇપર બી ક્લીન નથી હોતા અને એના કારણે છે ને કશું દેખાતું જ નથી એટલે પછી દેખાતું જ ના હોય તો હાઈવે ઉપર ચલાવવું કઈ રીતે એ મોટામાં મોટો પ્રોબ્લેમ છે અને જો આપણી 4 કલાકની ઇન્કમ આજે 4 કલાકમાં $181 થઈ ગયા છે અત્યાર સુધીમાં આવું વેધર હોય ને એટલે પૈસા જોરદાર મળો કમાવાના જો હાઈવે પર છે ને કશું જ દેખાતું નથી આ જો વિન્ડશીલ્ડ ઉપર છે ને આગળ કશો વ્યૂ જ નથી આવતો આવું થઈ જાય છે આવાની અંદર છે ને હજુ મારે 50 કિલોમીટર કાપીને મોન્ટ્રીયલ જવાનું છે એકવાર મોન્ટ્રીયલ આવે ને એટલે શાંતિ બાકી રસ્તો એટલો ખરાબ છે અને આ જો ફ્લેશર ચાલુ રાખેલા છે મેં કોન્સ્ટન્ટ કારણ કે આપણે 100ની સ્પીડે જઈ જ શકતા નથી અત્યારે હાલ હું 55ની સ્પીડે જઈ રહ્યો છું એ બી મને વધારે લાગે છે પણ સિચ્યુએશન વિચારી લો તમે કેવી છે અત્યારે હાઈવે ઉપર જો રોડ ઉપર છે ને બરફ સાફ થયો જ નથી અત્યારે હું આવી ગયો છું સેન્ટ જેરોમ બાજુ આવી ગયો છું મને એવું લાગે છે આ સેન્ટ જેરોમ છે પણ બોર્ડ હજુ વાંચ્યું નથી પરંતુ આ સેન્ટ જેરોમ છે મોન્ટ્રીયલ બી હજુ છે ને અહીંયાથી 43 કિલોમીટર દૂર બતાવે છે એટલે હજુ બી આપણે 42 મિનિટ કાપવાના છે પરંતુ અહીંયા છે ને રોડ થોડા ક્લિયર કરેલા છે હાઈવે જો થોડા ક્લિયર છે એટલે થોડી આપણી સ્પીડ છે ને 70ની થઈ ગઈ છે અત્યારે 70ની સ્પીડે આપણે જઈ રહ્યા છીએ અને રસ્તા ઉપર સ્નો તો છે જ પરંતુ સાફ કરેલો છે એટલે વાંધો નથી આવતો ગાડી એટલી બધી સ્લીપ મારતી નથી અત્યારે આપણે પાછા મોન્ટ્રીયલમાં આવી ગયા છીએ અત્યારે હાલ જો કે લવાલમાં છીએ પરંતુ મોન્ટ્રીયલમાં પહોંચી ગયા છીએ અને હજુ પણ 11 કિલોમીટર કાપવાના છે અને અત્યારે હાલ છે ને વેધર થોડું શાંત થયું છે જેના કારણે જુઓ તમે અત્યારે વિઝિબિલિટી જોઈને તમને ખ્યાલ આવી જશે મારી વિન્ડશીલ્ડ બી ક્લિયર થઈ ગયેલી છે અને વેધર ઘણું સારું છે જ્યારે હું ગયો તો એ બાજુ એની કમ્પેર જો અત્યારના વેધર સાથે કરું ને તો અત્યારે એકદમ શાંત વેધર કહેવાય આવું એમ બાકી ગયો એ વખતે તો છે ને ભાઈ ગાભા કાઢી નાખે એવું હતું અને ગાભા આપણા નીકળીએ ગયા તબિયતથી અને આ જુઓ અત્યારે રોડ ઉપર હાલત જુઓ તમે ગાડીઓ બધી છે ને ડાયા છોકરાઓની માફક બધા ચલાવી રહ્યા છે એકદમ સ્લોલી મારી સિસ્ટમે કામ કરવાનું બંધ કરી દીધેલું છે મેસેજ આવી ગયો કારણ કે બધે બરફ જામી ગયો છે આગળ એ સાફ કરવાનું કહે છે પરંતુ સ્પીડ જુઓ મારી 100ની સ્પીડનો હાઈવે છે અને 50-60ની સ્પીડે અમે જઈ રહ્યા છીએ બધા એ રીતે જઈ રહ્યા છીએ કોઈ ઓવર સ્પીડમાં જવાનું વિચારી બી ના શકે જો વિચારે ને તો જો પેલી ગાડી સ્ટક થઈ ગઈ દેખાય છે સાઈડમાં આ ગાડી જો દેખાય છે સ્ટક થઈ ગઈ છે અહીંયા બસ આ રીતે છે ને કેટલાય જણા મેં રસ્તા ઉપરથી ઉતરી ગયેલા જોયા
અહીંયા એક્સિડન્ટમાં છે ને આવું જ થાય. સ્નોની અંદર જો તમે સ્પીડ કંટ્રોલમાં ના રાખો ને એટલે પછી રસ્તા ઉપરથી ઉતરી અને સીધા આજુબાજુના સીધા ખાડા ભેગા થઈ જાઓ. પરંતુ શાંતિથી જાઓ તો કોઈ વાંધો નથી. આપણે ધીરે ધીરે જઈ રહ્યા છીએ 60ની સ્પીડે અને હજુ બી આપણે 10 કિલોમીટર કાપવાના છે. 14 મિનિટ બતાવે છે. આપણે કોઈ ઉતાવળ છે નહીં. આપણે શાંતિથી ઘર બાજુ જઈએ છીએ. જોકે ઘરે તો નહીં જઈએ, હજુ તો 1-2 સ્ટોપ કરતા જઈશું શાંતિથી. જો આ રોડ સાફ કરવા માટે બધા સ્નો પ્લોવર ફરી રહ્યા છે. જુઓ છે, હાઈવે ક્લીન કરી જ રહ્યા છે કન્ટિન્યુ. હવે આપણે મોન્ટ્રીયલ આઇલેન્ડમાં આવી ગયેલા છીએ અને અહીંયા પર જો હાઈવે ઘણા બધા ક્લીન કરી દીધેલા છે. જે આગળ તમને રસ્તા જોયા એના કમ્પેરમાં અત્યારે હાલ જુઓ તમે તો અહીંયા પર રસ્તા સારા એવા સાફ કરી નાખ્યા છે સ્નોથી. એટલે અત્યારે હાલ છે ને ગાડી સ્પીડમાં જઈ શકે એવી છે. પણ આપણે જવું નથી. પણ અહીંયા જો મોન્ટ્રીયલમાં ગમે તેવો સ્નો પડે ને આ લોકો છે ને ટુકડા સાફ કરી નાખે. સવાર પડતા તો મેઇન રસ્તા બધા છે ને ક્લીન કરીને મૂકી દે. તમારું કોઈ બી કામ અટકે નહીં, રસ્તા કદી બંધ ના થાય. ગમે તેવો સ્નો પડે ગમે તેવું હોય ને પણ આ લોકો છે ને સાફ કરી જ નાખે. ફટ બધું જ જો સાફ કરી નાખ્યું છે. મેઇન હાઈવે જે છે ને ઓલમોસ્ટ બધા ક્લીન જ કરી દીધેલા હોય. અંદરની ગલીઓ એ લોકો પછી ધીરે ધીરે કરે. જ્યાં આગળ ટ્રાફિક ઓછો હોય ત્યાં મોડેથી કરે. પરંતુ જ્યાં ટ્રાફિક વધારે હોય ને જેમ કે હાઈવે છે, મેઇન સ્ટ્રીટ છે, એ બધું તો આ લોકો ફટાફટ જોડે જેમ સ્નો પડતો હોય ને એમ સાફ કરતા જ જાય. અને જો આ પાછળ આગળ જુઓ કોઈ એક્સિડન્ટ છે. પાછો એક્સિડન્ટ એટલે ગાડી ઉતરી ગઈ હશે કે એવું કંઈ હશે, બીજું કશું ના હોય. એ જ છે. સ્નોમાં છે ને ભાઈ ગાડી છે ને સ્પીડમાં જાઓ ને તમે એટલે રોડ ઉપરથી ઉતરી જાઓ. બસ આ જ એના એક્સિડન્ટ. અને એના કારણે કંટ્રોલ જતો રહે અને બીજા કોઈને અડાડી દો એવું થાય. બાકી બીજું કશું હોય નહીં અહીંયા. પણ આજે મેં છે ને આ 6થો એક્સિડન્ટ જોયો છે અત્યારે. આ રિટર્ન આવતા સુધીમાં 6થો એક્સિડન્ટ મેં જોયો છે કે આ રીતે રોડ ઉપરથી ગાડી ઉતરી ગઈ હોય કે ગાડી બગડી હોય કે ગમે તે રીઝન હોય. તો હવે ભાઈ આવી ગયા છીએ આપણે આપણા અડ્ડા ઉપર. અને આજે છે ને ભૂક્કા કાઢી નાખે ને એવો બરફ પડે છે અત્યારે જોકે શાંત થયું છે અને આપણે આપણા અડ્ડા ઉપર આવી ગયા છીએ. પરંતુ જો હું તમને સ્નો બતાવું, આ જુઓ બધે સ્નો થઈ ગયો છે. આપણી ગાડીની હાલત જોવા નીચે જુઓ તમે છે. આ જુઓ બધે સ્નો થઈ ગયો છે. અને પાછળ તો જો વાત જ પૂછો નહીં. આખા પાટો ઉપર ને એવો સ્નો જામી ગયો છે ગાડી ઉપર તો હાથ જ નાખવો નહીં આપણે. પરંતુ જો આ નીચે જો પાવડર થઈ ગયો છે ને બધી બાજુ છે. જો અહીંયા સાફ કરેલો છે તો બી આટલો બરફ તો હજુ છે જ. અને અહીંયા જો અહીંયા દેખો તમને દેખાશે કેટલો બરફ પડેલો છે અને હજુ તો પડી જ રહ્યો છે. સામે જુઓ પેલા ઢગલા જુઓ બરફના. પાછળ જુઓ બધી બાજુ ઢગલા થઈ ગયા છે બરફના ચારે બાજુ. હાઈવે જો કે ક્લીન છે. જો રોડ પેલો ક્લિયર કરેલો છે. આજુબાજુમાં છે ને તમને ઢગલા દેખાશે એ સાફ કરેલો છે. રોડ સાફ કરેલા છે. હાઈવે ક્લીન છે. પરંતુ બીજા બધા અંદરના રસ્તા છે ને હજુ ઘણા બધા બાકી છે. એટલે ઉબર તો કરવી જ નથી. હવે ઉબર સ્ટાર્ટ કરવી જ નથી. કારણ કે હારી ટ્રીપ કઈ બાજુ આવે ને એનું કંઈ ઠેકાણું જ નહીં. ગમે તે બાજુ નાખી દે ને ફરીથી જો પાછું 30-40 કિલોમીટર દૂર જવાનું થયું ને તો ત્યાં તો ભાઈ પરિસ્થિતિ હું જોઈને આવ્યો છું. અત્યારે હાલ હવે ફરી જવાની કોઈ જ ઈચ્છા નથી એ બાજુ. એટલે આપણે ઉબર કરવું જ નથી. શાંતિથી ઘર ભેગા થઈ જઈએ. પણ આ જો સ્ટ્રોમ આ સિઝનનું પહેલું સ્ટ્રોમ કહેવાય. આના પહેલાં જે મેં તમને સ્નોફોલ બતાવ્યો હતો ને એ ખાલી સ્નોફોલ હતો, એ સ્ટ્રોમ નહોતું. સ્ટ્રોમ આજે કહેવાય. અને બહુ ઓછા ટાઈમની અંદર છે ને બહુ બધો સ્નો પડી જાય ને એને સ્ટ્રોમ કહેવાય છે. અહીંયા આગળ આખા દિવસમાં ધીરે ધીરે પડે ને એમાં બહુ વાંધો નહીં, એ સાફ થતો જાય. પરંતુ આ રીતે ઓછા ટાઈમની અંદર 10 ઇંચ ધીબેડી નાખે ને એટલે હાલત ખરાબ થઈ જાય. જુઓ તો ભાઈ છે ને આજની આ વિડીયોને આપણે અહીં સુધી જ રાખીએ. કારણ કે હવે બહુ આગળ કશું ફરવું નથી અને સીધા ઘર ભેગા થવું છે. તો આ વિડીયોને આપણે અહીં સુધી રાખીએ છીએ.
હવે ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, વંદે માતરમ અને આપનો દિવસ શુભ રહે. હમણાં સુધી સ્નો પડતો હતો અને હવે જો વરસાદ પડવાનો ચાલુ થઈ ગયો છે અને ટેમ્પરેચર જો 0 ડિગ્રી થઈ ગયું. હું અહીંયા આવ્યો ને ત્યારે -5 હતું. ડ્રાસ્ટિકલી છે ને એકદમ ટેમ્પરેચર છે ને -5માંથી છે ને 0 થઈ ગયું જુઓ. અને એટલે જે બરફ પડતો હતો એની જગ્યાએ હવે વરસાદ પડવાનો ચાલુ થઈ ગયો. વેધરનું કોઈ ઠેકાણું નહીં. -5માંથી 0 ડિગ્રી થઈ ગયું. ખાલી અડધો કલાક જેવું થયું. મને અહીંયા આવ્યો, હું અહીંયા આવીને કોફી લીધી, કોફી પીધી હજુ, અને એટલી વારમાં તો 0 ડિગ્રી સેલ્સિયસ થઈ ગયું ટેમ્પરેચર અને વરસાદ પડવાનો ચાલુ થઈ ગયો.